नमस्कार, वीआरजी न्यूज रूम में आप सभी का स्वागत है। शाम के 7 बजे तक की खबरों में क्या रहा, देखेंगे इस बुलेटिन में। इस वक्त एक बड़ी खबर सामने आई है, जिसके मुताबिक गांधीनगर के बाद गुजरात का दूसरा साइंस सिटी वडोदरा शहर में बनने वाला है। दरअसल 7 से 8 एकड़ ज़मीन में गुजरात का ये दूसरा साइंस सिटी वडोदरा में तैयार करवाया जाएगा और इसके लिए तकरीबन 100 करोड़ रुपयों का खर्च भी किया जाएगा। सरकार की ओर से गुजरात में बनने वाले इस दूसरे साइंस सिटी को लेकर मंजूरी दे दी गई है और इसके लिए वडोदरा के आसपास जगह ढूंढी जा रही है। दरअसल छात्रों को साइंस के क्षेत्र में आगे बढ़ाने के लिए ही साइंस सिटी का निर्माण करवाया जा रहा है और साथ ही वडोदरा में बनने वाले इस साइंस सिटी में कई आधुनिक सुविधाएं भी उपलब्ध होगी। ऐसे में राज्य के महसूल और कानून मंत्री राजेंद्र त्रिवेदी की ओर से आज इस मामले में पत्रकार परिषद आयोजित की गई थी और उनकी ओर से साइंस सिटी के बारे में ज्यादा जानकारी दी गई। ज्ञाननी साथे विज्ञान ऊपर चाली रह्यु छे। अपनी ऋषि परंपरा में पण विशेष ज्ञान एटले विज्ञान जेने अंग्रेजी में आपणे साइंस कहीए छीए, जन सुखाकारी माटे ना अनेक आयाम में विज्ञाने खूब मोटो भाग भजव्यो छे। विज्ञानना विषय में बाळकोनी रुचि थाय, विद्यार्थीओनी रुचि थाय, विद्यार्थीओ एमां रस लेता थाय, विज्ञान शाखा में प्रवेश मेळवीने आगळ वधे एवा प्रयासमां साइंस सिटी खूब महत्वनो भाग भजवे छे। आदरणीय नरेंद्र मोदीजीए अमदावादमां साइंस सिटी ऊभी करी, जेने कारणे आखा राज्यमां अने हवे तो आखा देशमां साइंस सिटीए घेलू लगाड्युं छे। अनेकविध कार्यक्रमों साइंस सिटीमां थाय छे, जेने कारणे मुलाकातीओनो धसारो अनेक गणो त्या थयो छे। नाना बाळकने एक कुतूहलता होय छे, जानकारीनी एक जिज्ञासा होय छे अने विज्ञानमां थती तमाम हलचल, विज्ञानमां उत्तरोत्तर थती प्रगति नुं ए माध्यम छे साइंस सिटी। वडोदरा शहेरमां पण वडोदरा जिल्लानी अंदर सैद्धांतिक रीते साइंस सिटी निर्माण करवा माटे तांत्रिक रीते 100 करोड़ रुपया सुधीनो खर्च एना माटे फळवायो छे। आ मांगणी सरकारे ग्राह्य राखी छे, एना विभागे ग्राह्य राखी छे। साइंस सिटीमां जेम के अमदावादनी अंदर समग्र गुजरातमांथी लोको साइंस सिटी जोवा जाय छे, एने माणवा जाय छे, एवी ज रीते वडोदरामां वडोदरानुं एक बीजुं नजराणું, નવું નજરાણું જેમાં હોલ ઓફ સ્પેસ હશે, એક એવી જગ્યા કે જેને હોલ ઓફ સ્પેસ કહેવાય અને ત્યાંથી સૌરમંડળની સમજણ આપવામાં આવશે। આપણે વડોદરાની અંદર સેનેટોરિયમ એક છે કે જ્યાંથી આપણે આકાશી દર્શન થઈ શકે છે, પણ એનાથી પણ વિશેષ પ્રકારનું આ આયોજન હશે। એમાં એક હોલ ઓફ સાયન્સ હશે કે સાયન્સની અંદર થતી પ્રગતિ વિદ્યાર્થી જિજ્ઞાસુ લોકો જોઈ શકે, એને સમજી શકે, સમગ્ર વિશ્વમાં વિજ્ઞાનમાં ક્યાં પ્રગતિ, કઈ બાબતમાં શું થઈ છે તે માહિતી સભર વિગતો ત્યાં આગળ વર્ચ્યુઅલ પણ જોઈ શકે, વાંચી પણ શકે, સમજી પણ શકે। એ જ રીતે એનર્જી એજ્યુકેશન પાર્ક હશે, ત્યાં સોલર એનર્જી, વિન્ડ એનર્જી, હાઈડ્રો ઇલેક્ટ્રિકસિટી એનર્જી, ટાઇડલ એનર્જી, જીઓથર્મલ એનર્જી, પેટ્રોલિયમ અને પેટ્રોકેમિકલ્સ વિશેની જાણકારી ત્યાં ઉપલબ્ધ હશે।
ટૂંકમાં જો કહીએ તો વિજ્ઞાનના તમામ આયામને પોતાની અંદર સંકેલીને એક સંકલન કરેલું આ સાયન્સ સિટી ખૂબ જ માહિતીસભર અને જાણકારીસભર હશે. એમાં લાઈફ પણ હશે જે લાઈફ સાયન્સ પાર્ક તરીકે ઓળખાશે. સાયન્સ પાર્કમાં જીવનની અગત્યતા અને એ દરેક પ્રકારના જીવની વિગતો અને જીવવિજ્ઞાન તમામ એની અંદર આમેજ કરેલું હશે. આયુર્વેદિક પ્લાન્ટ્સ, એરોમેટિક પ્લાન્ટ્સ, આવા વિવિધ પ્રકારના છોડ પણ ત્યાં હશે. જ્યાં આગળ જીવની ઉત્પત્તિ સંદર્ભમાં હજારો વર્ષની થયેલી શોધ જીવવિજ્ઞાનની અને ઉત્પત્તિનું વિજ્ઞાન સમજાવવામાં આવશે, દર્શાવવામાં આવશે. જેમાં સમુદ્રના મોટાભાગના જીવ આવરી લેવાય, એ વિઝ્યુઅલી જોઈ શકાય, સમજી શકાય, એના પ્રકાર સમજી શકાય, એના ગુણ સમજી શકાય અને આવી અનેક બાબતો એની અંદર ઉપલબ્ધ હશે, જોવા પણ મળશે અને લાઈવ કેટેગરીમાં પણ હશે. તેવી જ રીતે હાલમાં વિજ્ઞાન રોબોટિક ગેલેરીમાં પ્રવેશ્યું છે. તો રોબોટિક એન્જિનિયરિંગ જે છે એ એન્જિનિયરિંગનો વિષય પણ સાયન્સમાં મહત્તમ આગળ વધેલો છે, ત્યારે રોબોટિક ગેલેરી પણ એમાં હોવી જોઈશે. એમાંથી સાથે સાથે નેચર પાર્ક, કારણ કે નેચર સિવાયનું વિજ્ઞાન અર્થવિહીન છે. નેચર પણ માણસે સમજવું પડશે, બાળકોએ, વિદ્યાર્થીઓએ, યુવકોએ અને અભ્યાસમાં રુચિ ધરાવનારા તમામ અને અભ્યાસ ન કર્યો હોય તેવા પણ તમામે આ નેચર પાર્કની અંદર તમામ અવસ્થાઓ, નેચરનો કઈ રીતે લાભ લેવો, આપણાથી નેચરને નુકસાન ન થાય એવી પ્રવૃત્તિ, આ બધી તમામ વિગતો એની અંદર સામેલ હશે અને આ પ્રકારનો સાયન્સ પાર્ક હશે. અને એ સાયન્સ સિટી જ્યારે વડોદરા જિલ્લાને માટે વિચારણા ચાલી છે અને એની મેં માંગણી કરી છે, મને પૂર્ણ ભરોસો છે અને મને શ્રદ્ધા છે કે આ વિચાર મારો સ્વીકારાયો છે અને એને માટે 100 કરોડ રૂપિયા ફળવાશે. વિજ્ઞાન માટે આપણે અનેક ઘણું કહેવાયું છે. જય જવાન આદરણીય મોદીજીએ એનાથી આગળનો નારો આપ્યો હતો, જય વિજ્ઞાન. એટલે આ જે વિજ્ઞાન માટેની પ્રગતિ આદરણીય વડાપ્રધાનશ્રીએ મોદીજીએ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે પણ આ વિચારને પ્રગટાવ્યો હતો, પ્રોત્સાહિત કર્યો હતો અને એને આગળ વધાર્યો છે. અને આખા દેશમાં માત્ર 2 જ જગ્યાએ આવા સાયન્સ સિટી પાર્ક છે, એમાં વડોદરાનો પણ ઉમેરો થશે ભવિષ્યની અંદર. આ એક નજરાણું વડોદરા માટે બની રહેશે. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત. બરોડા મેડિકલ કોલેજ કે ફિઝિયોથેરાપી વિભાગ કે વાર્ષિક ઉત્સવ ફિઝિયો ફેસ્ટ 2022 કી આજ સે શરૂઆત હુઈ, જિસકે તહેત છાત્રો ને ટ્રેડિશનલ ડે ઉત્સાહ સે મનાયા. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય કે હસ્તક જો બરોડા મેડિકલ કોલેજ હૈ વહાં કે ફિઝિયોથેરાપી વિભાગ કે વાર્ષિક ઉત્સવ ફિઝિયો ફેસ્ટ 2022 કી આજ સે શરૂઆત હુઈ, જિસકે ચલતે ફિઝિયોથેરાપી બિલ્ડિંગ પર સભી ડોક્ટર છાત્રો કી ઓર સે ટ્રેડિશનલ ડે મનાયા ગયા. દરસલ છાત્રો ને સબસે પહેલે તો સરસ્વતી માતા કી મૂર્તિ કી સ્થાપના કી ઓર ઉનકી પૂજા અર્ચના કરને કે બાદ પારંપરિક વેશભૂષા મેં સજ્જ હોકર ટ્રેડિશનલ ડે મનાયા. વૈસે કોરોના કે મુશ્કિલ વક્ત કે બાદ આજ જબ છાત્ર ઇકઠ્ઠા હુએ ઓર ઉનકી ઓર સે યે આયોજન કિયા ગયા તબ ઉનમે કાફી ખુશી કા માહોલ દેખને મિલા. અચ્છા, મેરા નામ સાક્ષી જાધવ હૈ ઓર આજ હમ ટ્રેડિશનલ ડે સેલિબ્રેટ કર રહે ફિઝિયોથેરાપી કોલેજ બરોડા મેડિકલ કોલેજ મેં. હા, 2 સાલ કે બાદ હો રહે તો સબ બહોત એક્સાઇટેડ હૈ. આજે અમારે કોલેજમાં ટ્રેડિશનલ ડે નું સેલિબ્રેટ કરવામાં આવ્યું છે. આજે છેલ્લા 2 વર્ષ પછી કરવામાં આવ્યું છે, કેવું લાગે? આમ તો શું કહેવાય કે અમે ફર્સ્ટ યરમાં આવ્યા હતા જ્યારે કોલેજમાં, શું કહેવાય,
આયા હતા પણ અત્યારે થર્ડ યરમાં પહોંચી ગયા. બે વર્ષથી શું કહેવાય, અમે કંઈ કર્યું જ નહીં, ખાલી વાતો જ સાંભળી છે કે આવી રીતના હોય છે ફિઝિયોફિએસ્ટામાં, સિગ્નેચર ડે સેલિબ્રેટ હોય છે, ટ્રેડિશનલ ડે સેલિબ્રેટ હોય છે, પછી કલ્ચરલ ઇવેન્ટ હોય છે, આવું બધી. એટલે ટૂંકમાં વાતો સાંભળી સાંભળીને પણ અમે શું કહેવાય અંદરથી એટલા એક્સાઇટમેન્ટ હતા કે ક્યારે આ વખત આવે, ક્યારે આ વખત આવે, ક્યારે શું કહેવાય અમને બી આવો મોકો મળશે કે અમે બી આ બધા ડે સેલિબ્રેટ કરીએ. પણ આ કોરોનાના હિસાબે શું કહેવાય કે બે વર્ષથી તો આપણે જે આ ફિઝિયોફિએસ્ટા છે તે પોસ્ટપોન જ થતું આવ્યું છે, પણ આ વખતે શું કહેવાય કે કોરોનાના કેસ બી નહીં અને ટાઈમ બી શું મળી ગયો છે અમને, એટલા માટે આ વખતે આવી રીતના સેલિબ્રેટ કર્યું છે, એટલે બહુ મજા આવે છે. જે વી આર સેલિબ્રેટિંગ અવર ટ્રેડિશનલ ડે, બેઝિકલી ઇન્ડિયન કલ્ચરને યુ નો હજી બી આપણી યુથમાં ઇન્ટ્રોડ્યુસ કરવા માટે વી આર સેલિબ્રેટિંગ ધીસ ટ્રેડિશનલ ડે. બધાએ સાડી કે જબ્બો કુર્તી એવું પહેરવાનું હોય છે. બે વર્ષ પછી સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, કેવું ફીલ કરો છો? હા, ઓબ્વિયસલી બહુ એક્સાઇટેડ ફીલ છે. કોરોનાના હિસાબે બધું આ સ્ટોપ થઈ ગયું હતું, તો હવે બેક ટુ નોર્મલ લાઈફ થઈ રહી છે થોડીક. चिड़िया की प्रजाति लुप्त होती नजर आ रही है. ऐसे में कल विश्व गोरैया दिन के मौके पर चिड़िया की लुप्त होती प्रजाति को बचाने के लिए और उन्हें आश्रय देने के आशय से कुंभारवाड़ा में जयंती भाई प्रजापति की ओर से निशुल्क चिड़िया के मिट्टी के घोंसले का वितरण करवाया जाने वाला है. इस बारे में उनकी ओर से ज्यादा जानकारी भी दी गई है. अब हमें तो प्रजापति जी एक वस्तु कहवा मांगे, चकली पाछी आवे बस, એના કારણે અમે આવતીકાલે ફ્રીમાં ચકલીના જે માળા આવે છે માટીના અમે ફ્રીમાં વિતરણ કરવાના છે. લગભગ 300-400 માળા અમે જે લોકોને એક વ્યક્તિને એક અમે માળો આપવાના, જેથી ચકલી વાપસ આવે. આજકાલ તમે જોશો જ્યાં જોશો બ્લેક ચકલી દેખાય છે, દેશી ચકલી નામ પણ દેખાતી નથી. તો અમે માળા આપીએ જેનાથી ઘરના બહાર લગાવે તો દેશી ચકલી આપણે ત્યાં આવે છે. વૃક્ષે પણ ચકલીના માળા નથી, એટલે ચકલીના માળા અમે આવતીકાલે ફ્રીમાં બધાને ડોનેટ કરવાના. શું જ ઉપયોગી છે, આના જેવું કોઈ ઉપયોગી છે જ નહીં. તમે માળા લગાવશો ચકલી આવશે. પહેલાં શું હતું, પંખામાં તમે જોજો, જનરલી તમને ખબર હશે કે ઘરના અંદર પંખા ચાલતા પંખા પર પક્ષીઓ માળા કરતા હતા, બરાબર છે. હવે બીકના મારે લોકો બહાર જાય છે, એટલે આનંદારા માકડા આ જે માળા છે એ જરૂરી છે. એ માળા લગાવશો ચકલી આવશે ને મોટા. લગભગ 300-400 વિતરણ કરવાના છે સિયાબા કુંભારણામાં. 19 માર્ચ 1987 को सरकार के सामने घेराव करने के लिए गांधीनगर जाने के लिए गुजरात के विभिन्न हिस्सों से कई किसान रवाना हुए थे. बड़ी मात्रा में किसानों ने इकट्ठा होकर सरकार के सामने विरोध प्रदर्शन किया था. उस दौरान पुलिस ने गोलीबारी की और कई किसानों की जान चली गई. वैसे इन शहीद किसानों में वडोदरा जिले के किसान भी शामिल थे. ऐसे में पादरा में भारतीय किसान संघ की ओर से हर साल 19 मार्च को किसान बलिदान दिन मनाया जाता है. उसी के चलते इस बार भी पादरा में भारतीय किसान संघ की ओर से किसान बलिदान दिन मनाते हुए शहीद किसानों को श्रद्धांजलि अर्पित की गई. भारत माता की, आज नो दिवस किसान बलिदान दिवस तरीके जाहिर थयो छे. 19 मार्च 1987 ગાંધીનગરનો ઘેરાવ થયો હતો. 10 લાખ ખેડૂતો હોર્સ પાવર પર, મીટર પ્રતિ હોર્સ પાવર પર લેવાનો અભિપ્રાય સરકારે કર્યો હતો. એ બાબતે ખેડૂતો આંદોલન કર્યું હતું અને આજના દિવસે ખેડૂતો આંદોલન કર્યું હતું. એમાં ટોટલ 15 ખેડૂત ગુજરી ડેવલોપ પામ્યા હતા. એમાં 9 ખેડૂત ગુજરાતના હતા અને બીજા બહારના પછીના દિવસોમાં ગુજરી ગયા હતા. એના દિવસે આજે અમે પાદરા એપીએમસીમાં ભારતીય કિસાન સંઘ પાદરા તાલુકાની ટીમ ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયા છે અને બીજા ખેડૂતોના કનકતા પ્રશ્નો લેવા માટે આજે મીટિંગ રાખેલ છે. જિલ્લા પંચાયત કે પ્રમુખ પરુષાબેન વસાવા કી ઓર સે દેડિયાપાડા કે પાટડી ગાંવ સે સુજલામ સુફલામ જલ અભિયાન કે 5વે તબકે કી શરૂઆત કરવાઈ ગઈ. राजपीपला से ये खबर सामने आई है, जहां पर जिला पंचायत के प्रमुख परुषाबेन वसावा की ओर से नर्मदा जिले में सुजलाम सुफलाम जल अभियान 2022 के 5वें तबके की शुरुआत देड़ियापाड़ा तालुका के पाटड़ी गांव से करवाई गई है. दरअसल उनकी ओर से तालाब को और ज़्यादा गहरा करने के कार्य का खात मुहूर्त करवा कर इस अभियान की शुरुआत करवाई गई. इस मौके पर अन्य कई पदाधिकारी भी उपस्थित रहे. और आपको बता दें कि सुजलाम सुफलाम जल अभियान 2022 के तहत 14 करोड़ के आयोजन के सामने 522 जितने विभिन्न कार्यों को शामिल किया गया है,
जिसके चलते गुजरात की जो जनता है उन तक सही मात्रा में जल पहुंचाया जाएगा। आज रोज नर्मदा जिला द्वारा सुजलाम सुफलाम नो कार्यक्रम लेडियापाड़ा तालुकाना पाटड़ी गाम खाते योजायो। आ कार्यक्रम में भरूच नर्मदाना सांसद माननीय मनसुख भाई वसावा साहेब उपस्थित था, साथ ज मारा सिंचाई समिति चेरमेन और अन्य चेरमेनश्रीओ अने अधिकारी उपस्थिति में खूबज मोटी संख्या में लोग उपस्थित रहा। कार्यक्रम हेतु जल संचय नो जे पानी वेड़फाड़ ना थाय अने पानी नो संग्रह भूगर्भ में थाय एना माटे नो जे सरकारशीनो खूब उमदा आशय छे हेतु सिद्ध थाय एना माटे नर्मदा जिल्ला में 522 जेटला कामों मंजूर करवामां आव्या छे अने आश्रे 14 करोड़ जेटली मातबर रकम नो उपयोग करी आ जल संचयना कार्यक्रम थवानो छे। त्यारे आ कार्यक्रम में अमे सौ साथे मळी अने सरकारशीनो जे हेतु छे हेतु सिद्ध करीए ए माटे अमे सौ कटिबद्ध छीए। पादरा के प्रवेश द्वार पर अखंड भारत के शिल्पी सरदार वल्लभ भाई पटेल की प्रतिमा का अनावरण बड़ौदा डेयरी के चेयरमैन दिनेश पटेल के हाथों करवाया गया। अखंड भारत के शिल्पी और लोह पुरुष ऐसे सरदार वल्लभ भाई पटेल की प्रतिमा का पादरा के प्रवेश द्वार पर मौजूद सर्कल पर अनावरण करवाया गया, जिसके तहत आयोजित कार्यक्रम में पादरा के पूर्व विधायक और बड़ौदा डेयरी के चेयरमैन दीनू मामा की अगुवाई में पद यात्रा भी आयोजित करवाई गई। दरअसल बड़ौदा डेयरी के चेयरमैन दीनू मामा के हाथों ही इस प्रतिमा का अनावरण करवाया गया और इसके बाद पद यात्रा निकली, जिसमें पाटीदार समाज के पादरा तालुका के अग्रणी जिला भाजपा के उप प्रमुख प्रवीण सिंधा समेत भारतीय जनता पार्टी के अग्रणी तालुका पंचायत के सदस्य समेत नगर पालिका के प्रमुख कॉरपोरेटर जिला पंचायत के सदस्य और साथ ही पादरा तालुका के गाँव के सरपंच जुड़े थे। पदयात्रा पादरा के एसटी डेपो पर पहुंची, जहां पर सरदार अमर रहो के नारे लगाते हुए सरदार पटेल की प्रतिमा का अनावरण किया गया। वैसे इस मौके पर उपस्थित सभी की ओर से इस बात की खुशी भी जताई गई। સરદાર વલ્લભભાઈ પટેલ નવા સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખવામાં આવ્યું છે। સરદાર પટેલ વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે, પરંતુ અમને ગૌરવ છે જેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ હતા છે અને કાયમ માટે અમર રહેલા છે। એમના યાદ સ્વરૂપે આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આજે આ સરદાર પટેલના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખવામાં આવી છે। તેમાં પાટીદાર સમાજના વડા જેમણે પાટીદાર સમાજની એકતા કરી જેવા આદરણીય રમણદાદા, હાલના પ્રમુખ હસમુખભાઈ, જિલ્લા તાલુકા નગરપાલિકાના તમામ ચૂંટેલા સભ્યો, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ ભાગીદારો આજરોજ દિલના અંતરકરણપૂર્વક તેઓનો બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું। આજ રોજ સરદાર પટેલ સાહેબના નવા સ્ટેચ્યુની અનાવરણ વિધિ યોજેલ છે, એમાં પાદરા તાલુકા પાટીદાર સમાજના તમામ અમારા કાર્યકરો અને અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહી સરદાર સાહેબને આ તકે યાદ કરી, એમના જીવન ચરિત્રને યાદ કરી અને સૌના માટે વિકાસ થાય એવી પ્રાર્થના। शिनोर तालुका के तरवा गांव निकट से माइनोर केनाल निकलती है, जहां पर अजगर होने की जानकारी वाइल्ड लाइफ रेस्क्यू ट्रस्ट को दी गई थी, जिसके बाद वाइल्ड लाइफ रेस्क्यू ट्रस्ट के भरत मोरे और उनकी टीम वहां पर पहुंची और उनकी ओर से रेस्क्यू ऑपरेशन कर
तीन बड़े अजगरों को पकड़ा गया, जिसके बाद वाइल्ड लाइफ रेस्क्यू ट्रस्ट की ओर से वन विभाग को ये अजगर सौंप दिए गए। ऐसे में अब वन विभाग की ओर से इन तीनों अजगरों को सुरक्षित स्थलों पर छोड़ने की कवायद शुरू करवा दी गई। अब खबरों से लगातार अपडेट रहना हुआ आसान। बीआरजी न्यूज आपके मोबाइल स्क्रीन पर। आज ही बीआरजी न्यूज की मोबाइल ऐप गूगल प्ले स्टोर और ऐप स्टोर से डाउनलोड करें और खबरों से लगातार जुड़े रहें।